પાવાની દેવી મારા બાળવા રહેવા દે ને આપ દર્શન નહીં ઓળખી બેટા કારણ સાધુ સંતો ભક્તો ઋષિ મુનિ જતી સતી એટલું નહીં બેટા અત્રી લોકનો નાથ જે ભગવાન ભોળો નાથ હતો ને એ મને નથી ઓળખી એઠ કરના એ મારા બાળવા એઠ કરના એ બાળવાએ કીધું મારી તો તારું વસન ગયું મારો બોલ ગયો કે તો તારું વચન ગયું મારો બોલ ગયું મારે બીજું કાંઈ જોતું નથી પણ આ તો મારી ગઢ પાવાના રાજની દેવી છે અરે બાળવા આ ધરતીનું પળ ફરી જાય આ દી છે ને સૂરજ કદા કીધો હાથ મે ઉગે બેટા હું પાવાની દેવી બોલી બોલું નહીં હો જગતની અંદર મારી કારુણીનું મન વચન નો જાય બેટા તને આપ દર્શન દઈશ પણ મારા દીકરા મને ઓળખી લીધી આપ દર્શન દઈશ પણ મને ઓળખી લીધી વાય વાય મારી પાવાની દેવી એ મારા બાપ દૂધ મલની દેવી મારા બાપ વાતડી વગતડી જડજડ જુજે સમય ઓછો છે 4 વાગ્યાનો સમય થયો છે પણ તઈએ ટુકડી વાલીમાં બે ઘડી કહી દઉં પાવાની દેવી કીધું કે મારા દીકરા આપ દર્શન દઈશ પણ ઓળખી લઈ પણ ધીરે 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 દિન ગણતા માસ ગયા વરહે આતરિયા પાવાની દેવીને કાયમાં વાત ખડકે મારા બાળવાને મેં દર્શન સેવાનું કીધું છે કેથી દર્શન કરું મિત્રો યાહો મહિના નોરતાનો સમય આવ્યો વાત તો બહુ લાંબી છે પણ નોરતાનો સમય આવ્યો બાયુ એનો દીકરી છોકરી બાલિકા ગરબે રમે છે તઈએ આગળ રાજા રજવાડું હતા ને કાયમ નગર ચર્ચા કરવા જોવા નીકળે ગરબી જોવા નજર મારવા નીકળે તઈ પાવાની દેવીને એમ થયું કે એક દિના સમય મારા બાળવાનું વસન દીધું છે લાવને જાફરનગર શહેરની માલિકા શોકની માલિકા જાવ મારા બાળવાને દર્શન થી આવું મારી ગઢ પાવાની દેવી મિત્રો આ ઓળ 17 વર્ષની દીકરીનું સ્વરૂપ લઈ માથે હવા લાખનું ઉંમર ઉઠ્યું માથે ફોન મે ગરબો જળહળ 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 જળે છે સાબરનગરના શોકની માલિકા
પાવાની દેવી માથે શેષ ગરબો લઈ જ્યારે ગરબી તમને એ શોકમાં સખીઓ રમે બેટા એ બેડા રમે કાળી કાળને લો એ શોકમાં સખીઓ રમે બેટા એ બેડા રમે કાળી કાળને લો હવે દિનેશભાઈ 4 વાગ્યાનો સમય થયો છે માથે હોન મે ગરબો છે સાવાનગર શેષની માલિકા શોકની માલિકા મારી ગઢ પાવાની દેવી ભલા માણા મારી ગઢ પાવાની દેવી ભલા માણા કારણ કે માના રૂપના કોઈ દી વખાણ ન કરાય માના રૂપના વખાણ ન કરાય એના ગુણના વખાણ કરાય પણ જાણી આભમાંથી અપસરા વિતરા હોય મારા નાથે જેમ ધીરે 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 માટી લઈને ઘડી હોય આવું માથી કોઈ એવું રૂપ ઉતરું હોય આવું હા સાબાનગર એનો જે કોટવા દેખી ગયો આમાં વાર્તા હોય ને વાર્તા એમાં એક એક શબ્દ સમજ્યા જેવો હવે બાળો રાજા એટલે પતઈ કહી ને આપણે જેને બાળો કહી હવે કાયમ એ પડદાડો ધર્મારે વાત કરે ભલા માણસ એની કઈ કમાઈ નહીં બંદગી નહીં પણ એ ભૂલો નતો એને ભૂલ ખવડાવી એને ભૂલ ખવડાવી કવિ કહે છે ને ક્યાં બેહવું કેની હારે બેહવું કેનું સાંભળવું કેની સંગત કરવી મને કહે કે સંગત એવી સોબત વાન નો આવે પણ ખાન આવી જાય કાર્ય ભેગો ધોરીઓ વાન તો કઈના નું ખાધી પણ ખાન આવી જાય બાળો રાજા છે ને બાપા ઈ તો આસ્થા વાળો ધર્મવાળો માણસ હતો પણ ગામનો કોટવાર ગયા આ રોજ દેખી ગયો માને દેખી ગયો
કોટવરને એમ થયું કે આ વાત જઈને રાજાને કહું, મને કઈક માગી મોજ આપી દેશે. હણી કાઢી જઈ રાજમહેલની માલિકા વાળા રાજા બેઠા હતા. કોટવરે કીધું ઘણી ખમા બાબો, અહીંયા રાજમહેલની માલિકા શું કરો છો? અહીંયા રાજમહેલની માલિકા શું કરો છો? હાલો હાલો હાલો, સાબાનગરના શ્લોકની માલિકા તો હાલો. કોક રજવાડાની કોક કુંવરી આવ્યા છે, તમારી આ હોડ હોડ રાણીઓ લઈને એની પાસે પાણી ભરે. બાપુ, તમારી આ હોડ રાણીઓ રહીને એનું રૂપ તો એની પાસે ઝાકવું પડે. હાલો હાલો. બાળાએ કીધું રાજા, કોટવા ઈ મારી રયત કેવાય, મારેથી એના માથે હીણી એ નજર મંડાય ને મંડાય ને મંડાય. શબ્દ હિંજા જેવા છે. ગમે એમ તો રયત કહેવાય, મારેથી એના માથે હીણી નજર મંડાય. ઓલા કોટવાર ને થી ગવા બાપુને લઈ કેમ જવા? આ મુદ્દો આપણા સમાજને થોડોક લાગુ પડે છે દિનેશભાઈ. કોટવારને વિચાર થયો કે બાપુને લઈ કેમ જવા? વિચાર જઈ 12 ભઠ્ઠીનો દારૂ 12 ભઠ્ઠીના દારૂના શીશા ભરી આવી. બાપુ કીધું લ્યો થોડુંક ધૂમ્રપાન કરો. ટુકાની માલિકા વાત કરું, ધીરે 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 ધૂમ્રપાનની માલિકા વાળા રાજાને એટલું ધૂમ્રપાન ચોખ્ખી ભાષામાં કહું તો દારૂ પાયો, પોતાના દેહનું ભાન ભૂલી દેહનું ભાન ભૂલી. હું તો મારી નાઈટમાં જાઉં છું ને ગમે હાથ જોડી અને કહું છું ભાઈ ભલે તમે ખાતા હોય પીતા હોય સદાયને મુબારક છે, પણ આવું કોઈ કામ હોય ને એવું નથી કે આપણી દેવી જમતી હોય. આપણી દેવી જમતી હોય તો ભલે, કોઈક મારી નાઈટની દેવી જમતી હોય તો ભલે, પણ એક 12 કલાક 24 કલાક આ વસ્તુને છોડી જોઈજો. જાજુ હું તમને એમ નથી કહેતો ખાવ બંધ થઈ જાય, પણ આપણી દેવી જમતી હોય તો ભલે, કોઈક નાઈટની દેવી જમતી હોય 12 કલાક 24 કલાક તમે જાગવી જાવ. માણા તો શું બદલો આપે, એ જમવાવાળી દેવી એનો બદલો આપે. કારણ એ વસ્તુ એવી છે, હાથીના પેટમાં હક ન કરો. ગામની માલીભાઈ ભિખારી માણા હતો, ગોઠો દો બહેનું એવું માણા ક્યાંકથી જડી ગયેલું કે 2-3 કોથરી પી ગયો, મોજમાં આવી ગયો. હવે એમાં થયું એવું, બાપુની સવારી નીકળી. દિનેશભાઈ, બાપુની સવારી, બાપુ હાથી માથે બેઠેલા અંબાડી માથે, ઓલો રાકો ભિખારી હો, બાપુ જય બાપુ હેઠા ઉતરો હેઠા ઉતરો. બાપુ સમજણા હતા એ કે આ હાથી કેટલા વેચવો છે મારે જોઈ છે, કે આ હાથી મારે લેવો છે. બાપુ એ વિચાર કર્યો, સમજણા આગળના રજવાડું હતા ને સમજણા હતા કે હાથી જોઈ છે ને કાંઈ વાંધો નહીં કે ભાઈ મારે દઈ જ દેવો છે, આમ તો મારે કે બદલાવાનો છે, પણ કે તું કાલ આવજે, કાલ કાલ કે ડેલી આવજે. દિનેશભાઈ કાલ આવજે, કાંઈ વાંધો નહીં, પણ કે જોઈજો બોલીને ફરી ન જતા. બાપુ કે ફરતો છે, હાથી વગર કે હવે નહીં હાલે, મારે જોઈએ જ છે, ગમે એ કિંમત થાય.
બીજે દી થયો ઓલા ભાઈ તો ભૂલી ગયેલા જાય ખરા તો બાપુએ તેડવા મોકલ્યા 4-5 જણાને સિપાહીને જા ઓલા ભાઈને તેડી આવો નતા આવતા 4 જણા ટીંગા ટોરી કરી લે હાલો બાપુ બોલાવે જાંગો મેજી ધ્રુજવા જાગી મારીમાં લાવીને ઊભો રાખ્યો બાપુએ કઈ કીધું નહીં કે ભાઈ તું કાલ કહેતો તો મારે હાથી લેવો છે એટલે આ હાથી મારે દેવો છે તઈ ઓલાએ કીધું બાપુ એ હાથી લેવા વાળો હતો ને એ તો વિયો ગયો ઈ જે તમારી પાસે હાથી માંગવા વાળો હતો ને એ તો 100 કલાક જ હતો મારી નાય આ હદાય નશા 2-4 કલાકના છે 2-4 કલાકના નશા પણ નશો તો બાપની દેવીનો રાખો મેં ઘડીક પહેલા નો કીધું આપણે દિનેશભાઈ કેમ મહિને રમવા પગમાં કે પ્લેટું છે પણ એ ત્યાં નો દેખાય નશો તો ધર્મનો હોવો જોઈએ 12 બગીનો દારૂ પી ગયો દેહનો કોઈ ભાન નો રહ્યું તઈએ પછી કોટવારને વિચાર થયો હવે બાવડો ચાલી લઈ જા કોટવાર બાવડું ચાલી રાજા બાળો પતાય દેહનો કોઈ ભાન નથી લથડિયા ખાતો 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 આયલો જ્યાં સાપાનગરના શોકની માલીમાં ભૂઈ ગયો ને હા મારી પાવાની દેખી પાવાની દેવી દેખી મારો બાળા પાવાની દેવી મરક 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 હસવા લાગી મારો બાળો આવ્યો વસ્તીને દેખે ને દેવી રાજી થાય એની વસ્તીને એની કરિયાતને જોવે ને દેવી રાજી થાય આજ મારા બાપ દુધબલની દેવીને દાંત આવ્યા છે ને ફૂલડા ભરી ગયા મારા પહોડા મારા ગરીબ પહોડા આવ્યા મારા પહોડાઓને હું ખવડાવું પણ આજ મારા પહોડા મને ખવડાવવા આવ્યા આવવાની દેવી દેખી ગઈ વાહ મારો બાળો આવ્યો મરક મરક હસવા માંડ્યો રીના મી દેવી મને ગઢવાના રાજલી રાજા સુર ભજના અલિયા હોમલી આવવાની દેવી કોઈ બાળો રાજાજી આમ વીણા પાત્રનો સંગડો થી બુદ્ધિ ફેરવી નાખી લથડિયા લેતો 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 ચડપ લઈ રીના અમુક શબ્દ આપણે બોલી મારી ગઢ પાવાની દેવી ગરબે રમતા માથે જે હવા લાગનું ઉમર હોય જોતું પાલવનો સેવો પાલવનો શેરો જાય ને પાવાની દેવીને એમ થયું મારો બાળો ઓળખી ગયો કોઈ માને ખબર નથી એને એમ થયું કે આ દીકરી રમે છે મારો પાલવનો શેરો જાય ને મારો બાળો ઓળખી ગયો શેરો જાય ને ઝડપ દે પાછું વળીને જોયું માગી લે મારા બાળા માગી લે મારા દીકરા
મારો ખેડી ગુજરાત માંગી લે અન્ના ભંડાર માંગી લે હીરા મોતી માંગી પાવાની દેવીને ખબર નથી જ્યાં બાવાના બાળાના મુખની માલિકાથી શબ્દ નીકળ્યો હા બા અને માંગવાનું કે છે નો માંગવાનું માંગ્યો ભાઈ શબ્દ નો બોલાય પણ બાળાએ જ્યાં મુખની માલિકાથી શબ્દ કાઢ્યો ને આઈ કુવાતી જગની કીધું ને અરે પાવાની દેવી મરક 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 હસતી હતી ને કાળ ઝાડ મકરાળ ક્રોધ નો પુયલા બરિયાલી બરગાવાની પોઈટ ગોજારા બનવું ભવાની દેવી એમ ઠીકાને અહીંયા બારી ભસ્મ કરી નાખ્યો જ્યાં પાછું વરી જોયું ને 100 મહિનાનો હતો તો એ ખોરામાં રમાડ્યો તો યાદ આવી ગયું ઓહો મારે તમારી વસ્તી મરાઈ ગઈ મારી વસ્તી માથે મારીથી તલવાર લેવાય આ કેટલો દયાનો સાગર છે લાખો ગુના કરી નાખો આપણી સમાજ લાખો ગુના કરે છે પણ તો એની પાસે આહુડા પર તો જવા દે કાંઈ વાંધો બેટા પાછું વળી એને જોયું કારણ બારી એને ભસ્મ કરી નાખું પણ યાદ આવી ગયું કે એક દિવસ મેં 100 મહિનાનો હતો તેથી મારા ખોરામાં ફેર રમાડ્યો હતો મારા માથાનું મસરું મોર છે ને મારા બાળા કે રહી ગઈ મારે ત્યારે મરાય નહીં મારેથી મારી વસ્તી માથે તલવાર લેવાય નહીં શું કરવું તઈએ ગઢ પાવાની દેવી વિચાર કરે કે હવે આ પાવાનો ડુંગર રહ્યો ને આ ડુંગર મને હારો નથી લાગતો આ પાવો મેલી ની ગમી ને વ્યૂ જાવ છે એમાડે જઈને હાથ કરી નાખ અરે ના આસો છોટું બધું થઈ જાય સંસારમાં પણ મારી ના ધર્મને પાવો મેલવો પડે આવા ડગલા ભરસો ધર્મને પાવો મેલવો પડે આવા ડગલા ભરસો ની મરીના બોલતો પાવો રસાયો બોલતો પાવો રસાયો કરોડિયા પરિવાર અલિયા બાળાની જગ્યા માથે બોલતો પાવો રસાયો છે આ ગરીબી મારા બાપ ગરીબી છે એની કમાઈનો આ પાવો છે આ પાવાની ઓળખાણ રાખજો મારી પાવાની દેવી જો જગતમાં કોઈ દી તમારી ઓળખાણ મેલે ને તેની મારા બાપ દુર્બલની દેવીને કોઈ લાગી જાય ભાઈ પોતાના કાળ ભેરવને હાથ કર્યો ગાય કાળ ભેરવ ભમરીઓ રથડો લઈ આવ હવે આ પાવો ડુંગરીઓ ને મને ખાવા લાગીશ મારે રહેવું નથી હાલ મારે એમાણે જઈને હાથ કરી નાખવા છે હાલી નીકળી હો અવિનાશ
ધરતી વિશે રસ્તો લઈને હાલી નીકળી કાર જા 16 સંસાર થઈ જાતા માથે હવા લાખનું અંબર હતું શોભતા હતા ને ઉતારી અણશોભતા પહેરી દીધા કાળા હોગિયા વસ્ત્ર પહેરીને હાલી નીકળી મારાને થયું કે ભૂલ તો થઈ ગઈ પણ શું જગતમાં કીધું છે માણા માણાનો હગું ધર્મ ધર્મનો માણાનું હગું ધર્મ ધર્મનું હગું તઈ મારી 99 લાયકની દીવી હતી મારી 33 હગું એને વિચાર કર્યો પાવાની દીવી અમારે હાલી પાવાની દીવી અમારે હાલી નીકળી આને ફાંસી કોણ વારશે આ કાળનો મહાકાળ છે આ કોઈનું માનસી નહીં આને ફાંસી વારવી તો કરવું તઈ મારી નાયકની જે દીવી હતી રણની માલીમાં જે હોમીડો હતો ને હોમીડો રણની માલીમાં હોમીડો હોમીડા ભાઈ જઈ જઈ થઈ બેટા પર હોમીડા આમાં બોલો કે બેટા મનખાનું કામ પડે તો એમ દેવી તો કામ કઈ કે કહી રહ્યા છે પણ આજ અમારે ધર્મને અમારે દેવીનું તારું કામ પડ્યું છે બેટા કરીશ અરે મળે આ અવતારા દેહ તમારા માટે છે કયો તો ધરતીમાં હમાઈ જાવ ના મારા હોમીડા તને હમાવાનું નો કહેવાય મારા વિયામાં પણ એક કામ કરી લે શું કે બેટા પાવાની દેવી છે ને પાવો મેલી હેમાડે જાય છે પાવાની દેવીને રોકી લે ને હોમીડો કે મારી એને કેમ રોકવી તમારેથી નો રોકાય મારેથી થોડી રોકાય હું તો કાળા માથાનો માલિક છું પણ તઈ મારી નાયકની દેવી કીધું મારા હોમીડા પાવાની દેવી પાસી પડે એક શરત કારણ પાવાની દેવી છે એ રાગની બહુ હોય છે હે પાવાની દેવી રાગની બહુ હોય છે બેટા તારી પાસે આ સંતર છે સંતર તો વગાડી કદાચ કાને નો રાગ કર પાવાની દેવીને મોહ આવે હોમીડો કે કાઈ વાંધો નહીં મિત્રો વાદળી માલીબાઈ એવું આવે છે કે હેમાળાની કેડીએ હોમીડો બેહી ગયો ઘણા એમ કે હાથ પગની નસો કાંતી એને જંતર નતું બનાવી શબ્દ સમજ્યા જેવા આ ગાવું ને બોલવું ને આ એટલું હેલું નથી આમાં શરીરની નસો રહી ખેંચાવા તમે નાભીથી અંદરથી આરાધ કરો ને આ ગળાની હાથ પગની તમારી જે 72,000 નાડી છે ને ખેંચાવા માંડે પણ હાસી મહેનત કરો તો હાથની માલિકા સત્રી સુરવાળું જંતર લઈ હેમાળેની કેડીએ પછી હોમીડો બેહી ગયો ભલા માણા જેને દેવીઓ મોકલો આપણે અત્યારે 2-5 હજાર રૂપિયા દઈએ ને આ બેજા વાળા ડાકલા વાળા કે ગાવા વાળા બોલાવી છે હવે જો એક માણાને રીતે આપણે બોલાવી 2-5 હજાર રૂપિયા દઈએ અને એવડી મહેનત કરતા હોય બોલું તો દેવી નું વાય કે દેવીએ કીધું ભલા માણા એમાં કઈ બાકી હોય પણ હેમાળાની કેડીએ હાથની માલિકા જંતર લઈ બે આંખો બંધ કરી અને હોમડો પછી વેરા કરવા માંડ્યો મારી ગઢપાવાની દેવીને કહેવા માંડ્યો
શરીર ઢાંકીનો એક સૂર લીધો છે આ સમયે કામસિયા ભાંગવા આવી છે અને મારી વસ્તીને કેટલી માંગી લીધી અને મારી વસ્તીની જો માંગણી પૂરી ન કરું અને એના મનના માપલા જો પૂરા ન કરી દઉં એના જૈગા માથે મારી વસ્તીનો કણુકો ખાઈ અને એ કણુકાના સહસ્ત્ર કણુકાનું જો નામ ન ભીડી દઉં ને તેથી મને દુધબલની દેવીને મને દાદા સીધીની દેવીને કોઈ લાગે સાંભળે પાવાની રાત રાવ ભાંગસી પાવો તારો હુનો થઈ જાય પાવો હુનો થઈ જાય બોલીડો આવો વેરા કરે છે આપ ધરતી વિશે પાવાની દેવી ભમરીઓ રથડો લઈને હાલી જાય આ વેરા પાવાની દેવીના કાને પડ્યો આમ તો જો આખો કાળા માથાનો માની કેવું સંતર વગાડે છે કેવું વેલા કરે કેવો વેરા કરે છે મારે તો હવે હેમાડે વીર જવું છે કે ઘડી બે ઘડી રથડો ધરતી માથે ઉતારે કાળા માથાનો માનવી તો સંતર વગાડે છે ને માંગી મોજ નથી હાડ દઈ ધરતી માથે રથડો આવી આમ હોમીડો જોવે છે વાહ પણ કોઈ હોમીડો પાવાની દેવી સામું જોતો નથી તો આંતર તૈયાર થઈ ગયો છે પાવાની દેવી આવી બોલી કે હે હોમીડા આ જંતર બાઈન કર તારા જંતરના ટકોરા મારથી સફળ નથી થતા અરે જો કોઈ માંગી લે તો હોમીડો કાને નથી દેતો પાવાની દેવીને એમ થયું કાકા માયા ધન દોલત હાટુ થઈને વગાડતો લાગે હીરા મોતી સોના ચાંદી હીરા મોતી માણસનો ઢગલો કરી દીધો લે મારા હોમીડા લઈને બાકી જંતર બંધ કરી મને માયા પૃથ્વીનું રાજ માંગ ને જો રાજ નો આપું ને તેથી તો મને પાવાની દેવીને ખોજ લાગી જાય એટલે માંગી લે તઈ હોવી રહી કે મારી મને માંગવાનું કહેતા હો ને મારે તમારું એક વસન જોઈશે એક વસન જોઈશે અરે બેટા એમાં વસન ન હોય માંગી લે કે ના મારી એમને નથી માંગી અવાની દેવી કે બેટા મારા બાળવાને વસન જઈને તો આધી આવ્યા છે મારી ઈ મારે કાંઈ સાંભળવું નથી જો તમે મને માંગવાનું કહેતા હો અને મારા ઉપર તમે રીજા હોય તો મને વસન આપો પછી માંગો પાવાની દેવી બોલી મારા ઓમીડા જા મારું તને અભય વચન છે માંગી લે મારું અભય વચન છે અને વચન દીધું કે હા સૌ પ્રથમ તો મને તમે ઈ આવા ઉતાવળા પગે અને ભમરીઓ રથડો લઈ અને તમે ક્યાં જાઓ છો
ક્યાં જાવ છો પણ ક્યાં જાવ છો એ કીધું પાવાની દેવીઓ પાછી તાર કરો હું ક્યાં જાવ છું એ મને પૂછતા મારા મીડા તું માગી જા માગી તમારી જો વસન દીધું હોય ને તો બોલી ખરાય અરે હમીલા હું એમાં જાઉં છું મારા બાળ પણ મામાંથી એમાં છે મારા હાથ કરવા જાઉં છું હવે જો તું માંગવાનું કેતી હોય તો મારે માયા ધન દોલત હીરા મોતી ઝવેરાત કાંઈ જોતું નથી તઈ એ હાલ લે પીરે પાવે પાસી હાલ લે ये बड़ा बाजू जरूर मानती मेरा बाप दूध मिलती बाप दूध मिलती अरे तो मांगવાનું કેતી હોય ને વસન દીધું તો મારી હાર ભાવે પાછી ભાવે પાછી શું કરવું વસંતી વઈ ગઈ પણ તયે પાવાની દેવીએ કીધું કે હાંભર હોમિયા પાવે પાછી આવશું પણ હું ડુંગર ઉપર નહીં ચડું સાબાનગર છે શોકર્યું ની શોકની માલિકા પાવાના ત્રોટની માલિકા બેહીશ માતાજી તઈ ડુંગર ઉપર નતા ગયા ત્રોટની માલિકા બેહીશ અને તારા હિસાબે હું પાસે આવું પણ તારે મારું એક કામ કરવું પડશે પાવાના ત્રોટની માલિકા ઊભી રહીશ અને મારો બાળો છે ને એને મસરું મોર દીધું છે હમણે મને અમદાવાદ થી ફોન આવ્યો લોકનો મને કે ભરતભાઈ તમારી વાર્તા સાંભળું છું મસરું મોર એટલે શું કી મસરું મોર એટલે માથાનું તાજ આવે ને મસરું મોર આ ભુવા હોય પટિયાર હોય ને એના માથે જે બાના છે ને પાવાની દેવીના તાજ છે શું છે તાજ છે તાજ મસરું મોર તમને આપ્યા છે કેમ હાલવું કેમ રહેવું કેમ બેહવું કેમ આની હંધી વિગત આવે પણ કુએ કાદવ ઉમટા નદીએ ખૂટા નીર પાપનો કોરો આવ્યો ધરતીમાંથી ધીરે ધીરે આપણે ધર્મ ઓછું કર્યું ભાઈ આપણે ધર્મ ખાઈ ગયા મારી નાય આસુ કહેવાનો થોડો વ્યવહાર છે ધર્મ ઘટાડ્યું ને તો આપણે ઘટાડ્યું કમલેશ યાદવ ની ઓકાત નથી કે મીડિયા બહાર મૂકે તમારી દેવી ખોટી હારા હારા રજવાડો ને ઝુકાડ્યા છે વાદીડાઓને ઝુકાડ્યા છે વાંસાને ઝુકાડ્યા છે આજે કોક કડી જોઈજો હાથમાં જરૂર કે બેઠી છે મેલડી મેલડીની આરતી થાય ને તી પછી આખું મમેડીનું કામ છે કડી પણ અહીંયા મેલડીની આરતી થાય ને કડી વાળીની પછી નમાજ પડાય અત્યારે જઈ આવજો કડી અમદાવાદ પડખે
ધર્મ વગરનું થાય છે? ધર્મ તો ઈ છે આપણી બંદગીમાં, આપણી કઈણીમાં ફેર છે. આપણી બંદગીમાં ફેર છે. આપણા ધર્મ ઓછું કર્યું. આપણા કર્મ છે ને આપણે ઠેઠ ધર્મ લગી લઈ ગયા. મલિખાના કર્મ આપણે ધર્મ લગી લઈ જાય છે. ધર્મ લગી આપણે પોગાડી છે. ધર્મને તો હદાય હરખાવો, પણ આપણા મલિખાના કર્મ આપણે ધર્મ લગી લઈ ગયા. અરે નાય તો આપણે ધર્મ નું શું કહ્યું? હોમીડા તારે ઈ મસરૂ મોર છે ને ઈ તારે મને પાછું લઈ આવી બાળા રાજા ભાઈ છે. હોમીડો આગળ પાછળ પાછળ પાવાની દેવી ત્રોટની માલીમાં આવી અને માતાજી ઉભા રહી ગયા. જા મારા હોમીડા. રંગમેલની માલીમાં બાળા પાસેથી મસરૂ મોર લઈ આવ્યા. હોમીડો હાથની માલીમાં સંતાન ધીરે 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 રાજમહેલમાં આવ્યો. રાજમાં જઈને પૂછ્યું કે બાબા બાળો રાજા ક્યાં છે? રાજના માણસો હતા, સિપાહીઓ પેલોદાર એને કીધું કે બાબા આ 3 દિવસની જડું ઉડી ગઈ. બાળા રાજા અંધાર મહેલની માલિકા શોક મહેલની માલિકા ઘોર અંધકાર કરી ભૂખા અને તરસા રો રો કરે છે. નથી કોઈ એને બોલતા, નથી ચાલતા, નથી ખાતા, નથી પીતા કે કા પાવાની દેવીને ઓળખી નહીં બાબા. એને પસ્તાવો થાય છે. બાળો રાજા નથી બોલતો કે ના પણ છે ક્યાં ઈ તો બતાવો. બાબા જાઓ એ ઓલો શોક મેલ છે ને એમાં અંધકાર કરીને હુતા છે. અને તઈએ હાથની માલીમાં સંતર લઈ અને હોમી માંગણ તઈએ કહે છે. બાળા રાજા પાસે જઈ બાળા એ રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા. એ બોલીને બાળા બાળા રાજા રાજા રાજા. એ રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા. રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા. ભાઈ
બાળો રાજા બોલતો નથી છેલ્લે જે હોમી માંગણ બોલ્યો ઈ એ દેવી કાળું બોલાવે